હેડો ભાઈ દુકાન ગયું હે કદું ગેસ ભરાય લાવ નહીં તો ખાવાનું નહીં બનાવું કે આવું હું જઉં ગેસ ભરાવા આવું દુકાન જઉં ગેસ ભરાવા જઉં તો હા ત્યાં ગેસ પતી ગયો હતો ને હું ભરાવા જાઉં ગેસ ભરાવા બૈરું દુકાન ગયું હે મને કે ગેસ ભરાય લાવ નહીં તો હું ખાવા નહીં બનાવું કે એવું હવે તમારે બનાવવું પડશે કે સારું તો તપાસે કરતા છે મારે ફૂટવા જ આવ્યો મારે ભરાવા એવું છે સારું તો હું જઉં છું ભરાવતા હો કરતા છો હા હા મારે તો આ ગેસ ના ભેસ બધું ઉતાવો કરી આ ગેસ નહીં મળતો શું કરવાનું કંટાળ્યો હું તો યાર આ ગેસ નું ડબલું લઈને ખાતો હું ગેસ હું લાઈન માં ઉભો રહ્યો અને લાઈન માં મારો વારો આવતા કે ગેસ પતી ગયો એવું હતું હવે હું તો વિચારો આવ શું કરે આવ ભાઈ કે હું તો નહીં બનાવું ગેસ તો ચૂલા ઉપર બનાવવાનું થાય તમારે બનાવવું પડશે આજકાલનો બૈરો એવો જ છે કે ના એવું ના ચાલે ગેસ વગર ખાવાનું જ બને હવે મારે જવું પડશે ઘરે કઈક જુગાડ કરવું આવો હા હું જાઉં આ ગેસ બેસ મળ્યો નહીં પતી ગયો હું ગયો તો લાઈન માં ઉભો રહ્યો તો લાઈન પૂરું થઈ ગયું ગેસ પૂરો થઈ ગયા ના મળ્યો શું કરવા આવો હું અહીં બેહાવું તમે જાઓ ગેસ લઈ આવજો નહીં તો ગેસ વગર હું ખાવાનું નહીં બનાવું ચૂલા ઉપર તો બિલકુલ નહીં બનાવું અને જો ચૂલા ઉપર બનાવવાનું થશે તો તમારે બનાવવું પડશે હારવા આવું બોલ બોલ ના કરી યાર હું કંટાળ્યું ગેસ વગર શું કરવાનું તો મને ગેસ ને બેસો બજાડો હું એક દાડો ના હાથ ચૂલા ઉપર બનાવી દેવાય હું ચૂલા ઉપર નહીં બનાવું તમે બનાવો જાઓ તો બહાર લાકડું અને દોરી પડી છે તમે લઈ જાવજો હા લાકડું લઈ આવો જાઓ અરે હારું હું જાઉં હું બોલ બોલ ના કરે કંટાળ્યો બોલે જાઓ મને લાકડો લેવા જવા જાઓ હા કંટાળ્યો હું થયું પકા જવા દે ને યાર ઘર વાળી ને મારો ઝઘડો છે યાર કે હું તો ગેસ વગર ખાવાનું નહીં બનાવું મારા ચૂલા ઉપર આપડે પેલા બનાવી ખાતા કે ગેસ જોવે ગેસ નહીં મને આ દંડુ ને દોરવાલું બહાર પડ્યું કે લઈ જાવ કે લાકડા લઈ આવો હા અને લાકડો લાવ તો હું નહીં બનાવું તમારે બનાવવું પડશે સારું ભાઈ એટલે તું બોલ બોલ ના કરો મગ હું જવું લેવા તો હું આવો હેડ્યો લાકડો લેવા આવું યાર ના મારતો હજુ તો હવે તો ગેસ એવું હે મેં નથી કીધું કે તપાસ કરતો હોય મારે અડધો ગેસ પડ્યો આ બૈરા એવો હારા આપડે પેલા તો ચૂલા ઉપર બનાવતા અને આ સમજતો જ નહીં બહુ માથાકૂટ કરી મને કે લઈ આવો બીજી વાત થઈ કે અને તમારે જ બનાવવું પડશે ત્યાં સારું ભાઈ જાવ વાત હું જવું તા લેવા હો પાછો કોક વેણી જશે હા હું જવું ત્યાં લાકડો લેવા આવ્યો પણ અહીં કહે લાકડો નહીં દેખાતો શું કરું હું એ જ ખબર નહીં પડતી આ બધો લાકડો તો લોકો લઈ જાય વાહ રોટલા ખીચડી થઈ ગયો હે તો થોડો પાતળો લઈ લો આ કુમાડિયા મુમાડિયા હુકાઈ ગયેલો હે ને આ બધો લઈ લો થોડોક લઈ લો લાકડા પછી હે ને આડું લાકડો આવ નહીં રહેતો લાકડો કેટલો હતો બધો લાકડો લઈ જા હવે બહુ હે ને કઈ વાંધો નહીં આટલો લઈ જવા દે હેઠમાં લઈ જાઉં હું આટલો લે ને જવું લાકડા વગર તો મને કંટાળો આવે શું કરવું આ લાકડો જો લોકો વેણી જ્યાં ઢગલા હતા હું માન માન આ કુમારે બુમારે ઉપડેલા ના એક ડંકું મળ્યું તમારે રોટલા ની ખીચડી થઈ જશે કાલ તો મળી જશે એવું કીધું તો મારે તો એવું થયું આવશું બીજું સુધ્યા કરતા તમે લાકડા લાયા તમે જ બનાવો ચૂલા ઉપર એ ચૂલો પેન પડ્યો હે તમે લઈને આવીને બનાવો અને મને ખવડાવો ને તારી હમણાં મય આવે ને તો બૈડા ચોરી કાઢે શાંતિ ઘર પર મને કહું હે ઉભી રહેતા બધું તું અમે ફાડી ગયા બૈડા તારા તમે બનાવો ખરી ને નહીં તો હું તો આ રીતે મને જાઉં સમજો આ તો ચૂલો બોલો હા ચૂલો તો ઉઠાવું આ તો ચૂલા ઉપર હરગાવાનું
આ મને કીધું હરગાવો આતમનો હરગાવો વર્ષો પહેલા હરગાયો તો ચૂલો તો હજુ ચૂલો હરગે વર્ષો પહેલા ચૂલો હરગાયો હતો ચૂલો ની હરગતો તા ઘરમાં હરગ્યા લાકડા કે ના અમે ના હરગાઈએ એટલે પણ તું કોક દાડો તો હરગાવાય ને કોક વાર ગેસ ના મળે યાર હે હા વળી યાર જવા દે વાત હા મારે તો આ બધું હરગાવાનો આ જાડો આ બંબુ કોને પૂછ્યો છે હવે બેને પૂછ્યો એને બંબુ હરગાવું વાંધો નહીં હરગાવું એટલે આ પણ પેટું લાવવું પડશે ને બાહુ આ બધું કમ્પ્લીટ કરી દીધું મેં આ તારા જેવો બંબો આ લાવ્યો ને આ ઊંચું બધું કર્યું પેટી તો હાલીશ કે નહીં હાલું તું હે પેટી તો હાલ બાયણું બંધ રાખો હું પેટી હાલ મૂકવાની પેટું હા આ પેટી બેઠો હવે તારી વાત અમે ઉભી રહેશું હા મને આ હરગાવા દે પૂરા હરગાવાનું બહુ વર્ષે હરગાવાનું મારે તો આ લગ્ન થયું તારનું હરગા હરગાયું એ કરું હરગે તો વાંધો નહીં આ બંબો હરગે ને આ ટરબો હે આ ટરબો આ ટરબા જેવું હરગાવું ભાઈ ના તો છો ને ભાઈ મને આ ધુમાડું કે હું ખરું ને હું કહું હું ખરો અને ભાઈ કે હું ખરું હે આવું હોય આવું કઈ વાંધો નહીં તા આવે હે ને કશો વાંધો નહીં હરદે ને આ પવન બહુ આવે ભાઈ પવન આવે હે ને એવો વાવાઝોડું રાતે જ આવ્યું હતું 5 વાગે બરોબર નું હરકતું જેમ નહીં હે હરકતું કેમ નહીં મારી બેઠી છું કે હું બહાર આવી તારી તો આજે કશું વાંધો ને આજે તો તને ચાહે ને હું બતાવો આજે તો ખાવાનું ના બનાવું બટાકો બાફીને હું ખાઈ લઉં પછી તું રે ભૂખી જો ખબર પડે તારે બટાકો બાફું ઘોર મસ્ત પછી સોળે ઉગેલી ને ખાઈ લો એમ મેઠું મળતું નતું હા પછી તને આલો ભાઈ જો હા બટાકો બાપુ જો જવા દે હમણાં ફરક છે મને તો